રેનો રના રેનો ખમ્મા ગણીસા, હું અરુણા બારેવર ભૂરી બાના રસોડે આપ સૌનું સ્વાગત કરું છું. આજે આપણે ચણાની મજેદાર રેસીપી એટલે કે છોલે બનાવીશું. છોલે આપણા ભારતીય રસોઈનો એક મહત્વપૂર્ણ હિસ્સો છે. ભારતનો લગભગ સૌથી વધુ પસંદીદા અને સૌથી વધુ ખવાતો બ્રેકફાસ્ટ છે. તે ખૂબ જ સ્વાદિષ્ટ અને પૌષ્ટિક વાનગી હોય છે. તો ચાલો મિત્રો ભેગા મળીને બનાવીએ. છોલે બનાવવા માટે સૌપ્રથમ આપણે પલાળેલા ચણા લઈશું. મેં દેશી ચણાનો ઉપયોગ કર્યો છે. આપ કાબુલી ચણા પણ લઈ શકો છો. ચણાને ઓવરનાઇટ પલાળી રાખવા જેથી સારી રીતે ચડી જાય. અને જો છોલે બનાવવાની ઉતાવળ હોય તો ચણાને 3 થી 4 કલાક ગરમ પાણીમાં પલાળી શકાય. હવે બાફવા માટે ચણા 2 આંગળ ડૂબે તેટલું પાણી લઈશું. હવે તેને બજાર જેવો ટેસ્ટ અને લુક આપવા માટે એક નાના કપડાં યા હાથ રૂમાલમાં નાનો તજનો ટુકડો, 1 બાદિયાનું ફૂલ, 1 મોટી ઇલાયચી, 1 જાયવેન્ત્રીનું ફૂલ, 4 થી 5 નાની ઇલાયચી, 4 થી 5 લવિંગ, 4 થી 5 મરિયા અને લગભગ 1 ચમચી જેટલી ચાની ભૂકી લઈ તેની એક પોટલી બનાવી લઈશું. હવે પોટલીને ચણાની સાથે કુકરમાં મૂકી દઈશું. હવે તેમાં સ્વાદ અનુસાર થોડુંક મીઠું અને લગભગ અડધી ચમચી જેટલા બેકિંગ સોડા નાખીશું જેથી ચણા થોડાક વધારે સોફ્ટ થશે. હવે કુકરને બંધ કરી ગેસ પર મૂકી દઈશું. ચણાને લગભગ કુકરની 4 થી 5 સીટી આવે ત્યાં સુધી બાફી લેવાના છે. કુકરની પહેલી સીટી ગેસની હાઈ ફ્લેમ પર વગાડીશું. ત્યારબાદની 3-4 સીટી ગેસની મીડિયમ ફ્લેમ પર વગાડીશું જેથી ચણા બરાબર ચડી જાય અને એકદમ સોફ્ટ થઈ જાય. 4 થી 5 સીટી થઈ જાય એટલે ગેસને આપણે બંધ કરી લઈશું અને કુકરને તેની જાતે ઠંડુ પડવા દઈશું. કુકર ઠંડુ પડી ગયું છે. હવે આપણે ચણા જોઈ લઈશું. તમે જોઈ શકો છો કે ચણા એકદમ સોફ્ટ થઈ ગયા છે. હવે તેને પાણીથી અલગ કરી લઈશું. પાણી કાઢીને તેને સાઈડમાં મૂકી દઈશું. પાણીને ફેંકી દેવાનું નથી. હવે ચણામાંથી પોટલી કાઢી લઈશું અને ચણાને એક અલગ બાઉલમાં કાઢીને થોડાક ઠંડા પડવા દઈશું. હવે છોલે બનાવવા માટે એક પેનમાં તેલ લઈશું. આ રેસીપીમાં તેલની માત્રા થોડીક વધારે રહેશે. હવે તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 2 સૂકા લાલ મરચાં અને 2 તમાલપત્ર નાખીશું. ત્યારબાદ તેમાં ચપટી જીરું નાખીશું અને સાથે સાથે અડધી ચમચી જેટલી હિંગ પણ નાખીશું. જીરું ફૂટી જાય એટલે તેમાં ઝીણી સમારેલી ડુંગળી નાખીશું. મેં અહીં મીડિયમ સાઇઝની 3 ડુંગળીનો ઉપયોગ કર્યો છે. ડુંગળીને આપણે સતત હલાવતા રહીશું અને ડુંગળી ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી ચડવી લઈશું. કડાઈમાં ડુંગળી નાખ્યાના એકાદ મિનિટ બાદ તેમાં 2 ચમચી આદુ, લીલા મરચાં અને લસણની પેસ્ટ નાખીશું જેથી તે પણ સરસ ચડી જાય. ડુંગળી ચડી જવા આવે એટલે તેમાં લગભગ મીડિયમ સાઇઝના 2 ટામેટાની ગ્રેવી નાખીશું.
તેલ છૂટું પડે ત્યાં સુધી તેને પણ ચડવી લઈશું. ટામેટાં અને ડુંગળીના મિશ્રણમાંથી તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં 2 ચમચી તીખું લાલ મરચું, 1 ચમચી ધાણા જીરું પાવડર અને અડધી ચમચી હળદર નાખીશું. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈશું. મસાલા દાજી ના જાય તેના માટે આપણે થોડુંક પાણી ઉમેરીશું. આપણે ચણાનું પાણી જે સાઈડમાં મૂક્યું હતું તેનો ઉપયોગ કરીશું. મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ચડવી લઈશું. તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે. હવે તેમાં ચણા ઉમેરી લઈશું અને બધું બરાબર મિક્સ કરી લઈશું. ચણા પર મસાલાનો કોટ ચડી ગયો છે. હવે તેમાં લગભગ 1 ચમચી જેવો આમચૂર પાવડર અને 1 ચમચી ગરમ મસાલો નાખીશું અને તેને પણ મિક્સ કરી લઈશું. ગ્રેવી બનાવવા માટે બાકીનું વધેલું પાણી નાખી લઈશું. તમારી જરૂરિયાત પ્રમાણે પાણીની માત્રા વધારે કે ઓછી કરી શકો છો. જો છોલેમાં તમારે વધારે રસો જોઈતો હોય તો સાદું પાણી પણ ઉમેરી શકો છો, પણ પાણીને ગરમ કરીને જ વાપરવું જેથી છોલે બનાવવાની પ્રોસેસ ફાસ્ટ રહે. હવે બધું બરાબર મિક્સ કરીને 4 થી 5 મિનિટ સુધી ચડવા દઈશું. હવે આમાં થોડાક બબલ્સ આવવા માંડ્યા છે, તો તેના માટે તડકો તૈયાર કરી લઈએ. હવે તડકા માટે એક વઘારિયામાં લગભગ 2 ચમચી જેટલું તેલ લેવું. તેલમાં લગભગ 1 ચપટી જેટલી રાઈ નાખવી. હવે રાઈ ફૂટી જાય એટલે તેમાં 1 ચપટી જેટલું જીરું નાખીશું. જીરું પણ ફૂટી જાય એટલે તેમાં 3-4 લીલા મરચાંના ટુકડા નાખવા અને તરત જ 4 થી 5 મીઠા લીમડાના પાન નાખીશું. હવે તેમાં અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું નાખવું. તડકો તૈયાર થઈ જાય એટલે છોલેમાં ધીરે ધીરે રેડી દેવું. હવે છોલેમાં થોડાક લીલા ધાણા નાખી દઈશું. આપણા છોલે મસાલા રેડી છે. હવે ગેસને બંધ કરી તેને પીરસી લઈશું. Sari gama mama gari gama pada ni sari da ni da ni da sari da ni sari gari sari da sari da ni sari da mama gari da ni da sari